હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી જ રેસીપી. તો ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો શરૂ છે. તમે ઉપવાસમાં ખાઈ શકો એવી, વ્રતમાં ખાઈ શકો એવી ફરાળી આઈટમ જેનું નામ છે મખાના, અથવા તમે એને કમળના ફૂલ પણ કહી શકો છો, અથવા લોટસ બી પણ બોલાય છે ઇંગ્લિશમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ. ચાલો રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં લીધા છે 100 ગ્રામ મખાના, જે તમને કોઈ પણ રિટેલ શોપમાં મળી જશે આસાનીથી. તો એ એકદમ હળવા હોય છે અને વજન બિલકુલ નથી હોતો. તો આવી રીતના જે કમળ કાકડી હોય એમાંથી શાયદ બને છે, જે આપણે મકાઈની ધાણી હોય એ રીતના ફૂલી જાય છે. તો હું જે કોઈ ખરાબ હશે એમાંથી કાઢી લઈશ અને 100 ગ્રામ મખાના લઈ લીધા છે. તો આપણે એને હવે શેકવાના છે. તો એમાં આપણે જોશે મીઠા લીમડાના પાન, થોડા કાજુના ટુકડા, સિંગદાણા અને ટોપરું ને લીલી મરચી, જે મેં 3 કટ કરી લીધી છે. તો એમાં આપણે ફરાળ માટે બનાવીએ છીએ તો આટલી જ વસ્તુ એડ કરીશું. પહેલાં હું એને શેકી લઈશ. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એને શેકી લેવાના છે. આપણે હલાવતા જઈશું સતત. તો એકદમ ડાર્ક થોડાક થઈ જાય ત્યાં સુધી શેકશું. તો આપણે એને ગોલ્ડન બ્રાઉન નહીં પણ એક થોડાક ક્રન્ચી કરવાના છે. એટલે અત્યારે ચોમાસાની સિઝન છે તો એમાં હવા લાગી ગઈ હોય છે. તો આપણે એને શેકીશું એટલે એકદમ ક્રન્ચી અને હળવા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે એને લેશો તો એ એકદમ પોચા અને રબર જેવા તૂટશે પણ નહીં અને ભાંગશે પણ નહીં એવા હશે. જેથી કરીને આપણે શેકવાના હોય છે, શેકશો પછી એકદમ ક્રન્ચી બની જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મોટું વાસણ લીધું છે, એમાં શેકવાના આપણે. તો ફ્રેન્ડ્સ, આ ઉપવાસમાં ખવાય એવી રેસીપી છે. તો તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે અહીંયા બનાવી રહ્યા છીએ મખનાનો ચેવડો. તો તમે ગમે ત્યારે એને ખાઈ શકો છો. અને આ મખના છે એકદમ કેલ્શિયમથી ભરપૂર હોય છે, એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે અને એનાથી એનર્જી ઘણી મળે છે આપણને. તો આપણે આ ઉપવાસમાં ખાઈ શકાય, જેથી આપણે એકદમ ભૂખ પણ ના લાગે. અને તમે જોઈ શકો છો શેકાઈ ગયા છે. મેં એને કાઢી લીધા અને એકદમ ક્રન્ચી થઈ ગયા છે. તો ભૂક્કો થઈ જાય એવા બની ગયા છે. તો હવે આપણે એ જ તવલીમાં પહેલાં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. હું અહીંયા ઘીમાં બનાવી રહી છું. તમે એને તેલમાં પણ બનાવી શકો છો. તો તેલ પણ તમારે એટલું જ લેવાનું. તો હવે એની અંદર આપણે પહેલાં કાજુ અને જે સિંગદાણા છે એને શેકી લઈશું. જે શેકીને લેવાથી એકદમ સરસ ક્રિસ્પી લાગશે. તો તમે આ ચેવડો છે એ ઉપવાસમાં ખાઈ શકો છો, એટલે જરૂરથી બનાવજો. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણા જે દાણા છે અને કાજુ એ થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે કાઢી લેવાના છે. બહુ શેકા નથી દેવાના, ક્રન્ચી કરવાના છે ખાલી એને. તો હું કાઢી લઈશ. ને આ રેસીપી એકદમ ફટાફટ બની જતી છે અને એકદમ નવી રેસીપી છે. તો અહીંયા હું આ જે આપણે કોપરું લીધું છે એને લાંબા કટ કરી ને એને શેકી લઈશ. તો એ પણ શેકાઈ ગયા છે. તો એને પણ આપણે કાઢી લઈશું. તો આપણે પહેલેથી જ આવું મોટું વાસણ લઈશું જેમાં બધી વસ્તુ આપણી મિક્સ થઈ જાય અને સરસ હલાવવામાં પણ સારું રહે. તો હવે હું એમાં પાછું થોડુંક એવું ઘી એડ કરીશ, 1 ચમચી જેટલું. અને હવે આપણે એમાં વઘાર કરીશું. તો હું થોડીક એવી હિંગ એડ કરીશ અને આપણા મીઠા લીમડાના પાન અને જે મરચાં છે એ એમાં એડ કરીશું. તો આપણે એને એકદમ ક્રન્ચી થવા દેવાના છે, જેથી આપણો ચેવડો છે એ ઘાવરી ના જાય. અને એને હું થોડોક સાઈડમાં કરી લઈશ અને પછી આપણે
એમાં નાખીશું જે આપણે શેકીને રાખેલા છે સિંગદાણા, કાજુ અને ટોપરું, એ બધું મિક્સ કરી લઈશું. ને ઉપરથી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, નહીંતર આપણા જે વઘાર છે એ બળી જશે બધો. તો ઉપરથી હું એડ કરીશ થોડુંક એવું નમક. તમે ઉપવાસમાં ના બનાવવો હોય તો સંચળ પણ એડ કરી શકો છો. હું ઉપરથી 1 ચમચી કાળી મરીનો પાવડર અને આમચૂર પાવડર એડ કરીશ, ને શેકેલા જીરાનો પાવડર, ને ઉપરથી દળેલી 1 ચમચી ખાંડ. તો આપણે ઉપર 1 ચમચી મરચું પાવડર, એને ફટાફટ મિક્સ કરી અને તરત જ આપણે મખના છે એ એમાં એડ કરી દઈશું. કારણ કે મખના છે એકદમ હળવા હોય છે, તો આપણો મસાલો બધો નીચે રહેશે અને બળવા લાગશે. તેને જલ્દી નાખી અને ફટાફટ હલાવી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું હવે. તો એને સરસ રીતે મિક્સ કરવાના છે, જેથી કરીને આપણા મખના છે એ બરાબર કોટ થઈ જાય અને મસાલો બધો એની અંદર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો સરસ મિક્સ થઈ ગયું છે. તેની અંદર આપણે ચાટ મસાલો, પછી આમચૂર પાવડર, આખા શેકેલા જીરાનો પાવડર, દળેલી ખાંડ, મરચું પાવડર, એ બધી વસ્તુ એડ કરી છે. એ બધી વસ્તુ ફરાળમાં ખવાય એવી જ છે. તો હું કાઢી લઈશ અને એક પ્લેટમાં સર્વ કરી લઈશ. જોઈ શકો છો કેટલા સરસ અને ક્રિસ્પી બન્યા છે. તો આનો ટેસ્ટ તમને જે ધાણી ખાતા હોય મકાઈની એવો લાગશે. તમે આ ચેવડો સ્ટોર કરીને રાખી શકો છો, જેથી 1 મહિના સુધી અથવા 15 દિવસ સુધી એને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો, ગમે ત્યારે ખાઈ શકાય. તો જોઈ શકો છો કેટલા સરસ બન્યો છે આપણો મખાના ચેવડો. અને ઘણા લોકો કમળના ફૂલ અથવા લોટસ બી પણ કહે છે. તો એકદમ ક્રન્ચી બન્યો છે. તો એકદમ નવી રેસીપી છે ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી ટ્રાય કરજો. ઉપવાસમાં જરૂરથી આ ખાજો. એકદમ કેલ્શિયમથી ભરપૂર હોય છે. તો આવા જ મારા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું. બાય બાય, ટેક કેર, આવજો. અને તમારે જો બીજી કોઈ રેસીપી બનાવવી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હું જરૂરથી બનાવીશ. અને મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.